હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. હું મનીષ સિંધી આપ સૌનું સ્વાગત કરું છું આપણા બધાની સહિયારી યુટ્યુબ ચેનલ મનીષ સિંધી ખાતે. આજે આપણે વાત કરીશું ડેલી ગુજરાતી ન્યૂઝ એનાલિસિસની અંદર 28 જાન્યુઆરીના કેટલાક અગત્યના કરંટ અફેર. ફ્રેન્ડ્સ, આમ તો રવિવારે આપણે રજા રાખતા હોય છે, પરંતુ આપના સાથ અને સહકારના કારણે રવિવારે પણ હું આપના માટે વિડીયો લઈને આવી રહ્યો છું. પરંતુ આજે રવિવારે વિડીયો લાવું છું એના માટે મેં સ્પેશિયલી ટાઈમ કાઢ્યો છે. એના માટે મેં ટાર્ગેટ રાખ્યો છે, એ ટાર્ગેટ રાખ્યો છે આપણે 350 લાઇક્સનો. કેટલી 50 લાઇક્સનો? આ વિડીયોનો જો ટાર્ગેટ જે છે 350 લાઇક્સનો છે. 350 લાઇક્સ ના પૂરી થઈ એક દિવસની અંદર તો નેક્સ્ટ સન્ડે હું પણ આરામ, જેમ તમે આરામ કરશો હું પણ સન્ડે આરામ કરીશ, અને વિડીયો સન્ડે પછી નહીં આવે. ફ્રેન્ડ્સ, તમને એવું થતું હશે કે અમે ગાંધી બાપુને કેમ બચાવી દીધા છે? તો મિત્રો, ધ્યાન રાખજો, ગાંધી બાપુ એ બહુ જ અગત્યનું હતું. આ વખતે તમે જો ટેબ્લો જોશો ને આપણે ગુજરાતનો, તો તમને આમ આમ શું કહેવાય છે, મંત્રમુગ્ધ થઈ જશો. ફ્રેન્ડ્સ, ઇન્ડિયાનો મતલબ અહીંયા બહુ સારી રીતે દર્શાવવામાં આવ્યો છે. હિન્દુઇઝમનો આઈ, જૈનિઝમનો એન, બુદ્ધિઝમનો ડી, સિખિઝમનો આઈ, ઇસ્લામનો એ, અને ક્રિશ્ચિયનિટીનો એન. આને ભેગું કરો ને એટલે બને ઇન્ડિયન. શું બને? ઇન્ડિયન, ભારતીય બને છે. વિવિધતામાં એકતા આપણી ઓળખ છે મિત્રો. આ છે આપણો ટેબલો મિત્રો, ગુજરાત રાજ્યનો. ફ્રેન્ડ્સ, જેટલા પણ પરેડની અંદર ટેબલા હતા એમાં સૌથી વિશેષ જો કોઈનું આકર્ષણ કેન્દ્રિત કર્યું હોય તો ગુજરાત રાજ્યના ટેબલાએ કર્યું હતું. ખાસ યાદ રાખી લેજો. બહુ જ હું ફ્રેન્ડ્સ, મને આમ આખો દિવસ જોયા કરું ને એવું થાય છે. હવે આગળ વધી એના પહેલાં, જો તમે મનીષ સિંધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલો હાર મત કરી લેજો. સાથે સાથે આ નોટિફિકેશન આઇકોન બેલને પ્રેસ કરજો, જેથી જ્યારે પણ વિડીયો અપલોડ કરું તો એની માહિતી આપના સુધી ખૂબ જ ત્વરિત રીતે પહોંચી શકે. વિડીયો ફ્રેન્ડ્સ લાઈક કરવાનું ન ભૂલતા મિત્રો વિડીયોને. હવે વાત કરીએ સૌથી પહેલાં વિશ્વ ઉર્જા સંબંધિત, કે ઉર્જા અત્યારે હાલ બહુ જ ચર્ચામાં છે. વિશ્વ ઉર્જા અને પર્યાવરણ પરિષદના 5મા સંમેલનનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવ્યું? બહરીન ખાતે કરવામાં આવ્યું છે. અને ત્યાંનું વિશેષ શું હતું? શિફ્ટિંગ ટુ ક્લીન રિન્યુએબલ એનર્જી ઇન ધ ટાઈમ ઓફ ધ ટ્રાન્ઝિશન. અત્યારે જે પર્યાવરણમાં બદલાવ આવી રહ્યો છે, પર્યાવરણમાં પ્રદૂષણ આવી રહ્યું છે, ત્યારે આપણે એવા સંસાધનો તરફ વળીએ કે જેનાથી આપણને એનર્જી જે છે, ઉર્જા જે છે, એકદમ પ્યોર શુદ્ધ મળે. ત્યારબાદ બીજો પ્રશ્ન યાદ રાખજો, ભારતનું એકમાત્ર સંગઠન, યાદ રાખજો, ભારતનું એકમાત્ર સંગઠન જેને એનર્જી ગ્લોબ એવોર્ડ 2018થી સન્માનિત કરવામાં આવ્યું, તો એ છે કલિંગ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ, સોશિયલ સાયન્સ, યાદ રાખી લેજો, જેને શોર્ટમાં KISSS તરીકે પણ કિસ તરીકે પણ ઓળખવામાં આવે છે. સુપર ઇમ્પોર્ટન્ટ છે આવનારી પરીક્ષામાં. એનર્જી ગ્લોબ ફાઉન્ડેશનની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 1999માં. હવે વાત કરીશું ધ હિન્દુનો એક બહુ જબરદસ્ત મસ્ત આર્ટિકલ. અત્યારે હાલ આપણને ખબર છે દીપક મિશ્રા આપણા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાલયના ચીફ જસ્ટિસ છે. એમના વિરુદ્ધ 4 જજ બહાર આવીને પ્રેસ કોન્ફરન્સ કરે છે, અને આ ઘટના જે છે ઇતિહાસમાં પહેલી વખત બને છે. તો આવા સંજોગોમાં કોંગ્રેસ પાર્ટી પોતાનું વર્ચસ્વ લાવવા માટે આગળ આવી ચૂકી છે, અને એ હવે દીપક મિશ્રા વિરુદ્ધ મહાભિયોગની પ્રક્રિયા કરવા માટે વિવિધ વિપક્ષની પાર્ટીઓને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ સામે મહાભિયોગ લાવવા માટે CPI પણ સાથમાં આવી છે, એ પણ વાત કરી રહી છે. પરંતુ અન્ય પાર્ટી જેમ છે, સમાજવાદી પાર્ટીની કરીએ કે જે વાત કરીએ, કોંગ્રેસ પછી બીજો કોઈ મોટો પક્ષ હોય તો અત્યારે હાલ સમાજવાદી પાર્ટી છે, પણ એ તૈયાર નથી, કે એ લોકો હજી થોડી દ્વિધામાં છે, દરેકે દરેક લોકો, અને એકતા નથી બની રહી વિરોધ પક્ષની અંદર. અને એના માટે જે કોંગ્રેસ જે છે 29મી જાન્યુઆરીએ બધા વિરોધ પક્ષોને એક બેઠકનું આયોજન કર્યું છે, એટલે કે બજેટ સત્રના પ્રથમ દિવસ. યાદ રાખજો, આપણો જે કેન્દ્ર સરકારનું બજેટ જે છે એ પ્રથમ દિવસ જે હશે એ 29 જાન્યુઆરી હશે. ભારતના મુખ્ય ન્યાયમૂર્તિ કોણ છે? એટલે આપણા મગજની અંદર પહેલાં જ ક્વેશ્ચન ક્લિયર થયા કે દીપક મિશ્રા. મહાભિયોગની પ્રક્રિયામાં શું હોય છે, શું નથી હોતું, CPIના મહામંત્રીનું નામ યાદ રાખી લેજો, એ સુપર ઇમ્પોર્ટન્ટ થવાનું છે આવનારા પરીક્ષાની અંદર. સીતારામ યેચુરી, એમણે તો ગયા અઠવાડિયે જાહેરાત કરી દીધી હતી. ઓકે, રાજ્યસભાના સમાજવાદી પાર્ટીના કેટલા છે? 18 સભ્યો છે. હવે રસપ્રદ વાત ખાતે રાખજો કે ભારતની સંસદમાં અત્યાર સુધી માત્ર 2 વખત મહાભિયોગની ગતિ પ્રયોગ જે જોવામાં આવ્યો છે. બંને વખતે મહાભિયોગની પ્રક્રિયા કોણે આગળ ધપાવી હતી? તો એ CPI હતી. કોણે ધપાવી હતી? CPI સંસદમાં લઈને આવી હતી. સૌ પ્રથમ સોમનાથ ચેટર્જીએ 1993માં, યાદ રાખજો,
પહેલી વખતે 1993ની અંદર સોમનાથ ચેટર્જી લઈને આવ્યા હતા. બીજા ક્રમે 2011માં કોલકાતા હાઈકોર્ટના જજ સૌમિત્ર સેન, યાદ રાખજો સૌમિત્ર સેન વિરુદ્ધ લાવવામાં આવ્યું હતું સીતારામ યચુરી દ્વારા. એટલા માટે ઇમ્પોર્ટન્ટ કહું છું, સીપીઆઈના મહામંત્રી કેમ ઇમ્પોર્ટન્ટ છે એનું કારણ આ છે કે 2011માં એમણે કોલકાતા હાઈકોર્ટના જજ સૌમિત્ર સેન વિરુદ્ધ લાવવામાં આવ્યું હતું, મહાભિયોગની પ્રક્રિયા લાવ્યા હતા. હવે મહાભિયોગની જ્યારે પ્રક્રિયા આપણે કરતા હોય છે તો સૌથી પહેલાં તો એને આપણે રાજ્યસભામાં લાવવું પડે છે બિલને, અને પછી વાત કરીએ તો રાજ્યસભા અને લોકસભા. રાજ્યસભાની વાત કરીએ તો મિનિમમ તમારે 2/3 મેજોરિટીથી આપણે એને પસાર કરવું પડતું હોય છે. લોકસભામાં 100, રાજ્યસભામાં 50, આ પ્રમાણે એનું આયોજન થતું હોય છે. એટલે કે હસ્તાક્ષર કરવા પડે આપણે બધાને. તો જે સાંસદો જે છે રાજ્યસભામાં કરીએ તો 50, લોકસભાની અંદર 100. તાઇવાન અને દક્ષિણ એશિયાના રાષ્ટ્ર વચ્ચેના, યાદ રાખજો તાઇવાન અને દક્ષિણ એશિયાના રાષ્ટ્રો વચ્ચેનો સાંસ્કૃતિક આદાન પ્રદાન મજબૂત કરવા માટે પ્રયત્નના ભાગરૂપે તાઇપે શહેરના નેશનલ પેલેસ મ્યુઝિયમમાં ભારતીયનો આપણા દેશનો લોકનૃત્ય જેનું નામ છે છાવ નૃત્ય શો યોજવામાં આવશે. આ જો છાવ નૃત્યની પ્રતિકૃતિ જો કેવી રીતે કરવામાં આવે છે, બહુ જ હેવી વસ્ત્રોને સાથે પહેરીને આવે છે. એનપીએમ અને ઇન્ડિયા તાઇપે એસોસિએશન દ્વારા સંયુક્તપણે આનું આયોજન થઈ રહ્યું છે. છાવ નૃત્ય જેનો મતલબ છે ભારતની નૃત્ય ટ્રેસ એટલે ગાથા, ભારતની નૃત્ય ગાથા. સાઇબિરિયન મેલાનસંગ છાવ નૃત્ય પાર્ટી રજૂ કરવામાં આવશે. અને આ છાવ નૃત્ય કોના દ્વારા રજૂ કરવામાં આવશે? સાઇબિરિયન મિલાનસંગ દ્વારા. નવી દિલ્હી મુખ્ય મથક ભારતીય સાંસ્કૃતિક સંબંધો માટે કાઉન્સિલ દ્વારા પ્રાયોજિત ગ્રુપ છે. અને છાવ નૃત્ય જે છે ભારતના પૂર્વી રાજ્યોની અંદર છે. ભારતના પૂર્વ રાજ્યોની વાત કરીએ તો બંગાળ ઝારખંડ ઓડિશા, આ 3 રાજ્યોની અંદર સૌથી વધારે આ નૃત્ય થાય છે. એની અંદર શું કરે છે, આપણા જે લોકો પુરુષો જે છે એ રંગબેરંગી માસ્ક પહેરે છે, વસ્ત્રોમાં નૃત્ય કરે અને રંગબેરંગી વસ્ત્રો પહેરે છે. એમાં જે છે વિવિધ પ્રાણીઓ, પક્ષીઓ, માર્શલ આર્ટ, આદિવાસી અને લોકરિવાજો દ્વારા પ્રેરિત ચળવળોને રજૂ કરવામાં આવે છે. હવે બીજી વસ્તુ યાદ રાખજો, ભારતનું જે છાવ નૃત્ય છે એને માનવતાના અમૂર્ત કલ્ચરલ હેરિટેજ, એને ટેન્જિબલ અને ઇનટેન્જિબલ હેરિટેજની આપણે વાત કરતા હોય છે ને, તો આ જે ઇનટેન્જિબલ હેરિટેજ અત્યારે આપણને ખબર છે કુંભ મેળાને પણ ડિક્લેર કરવામાં આવ્યું છે ને ઇનટેન્જિબલ હેરિટેજની અંદર, તો છાવ નૃત્ય પણ ખાસ યાદ રાખી લેજો, બંને એકસાથે લિંક કરીને રાખજો. છાવ નૃત્યો ક્લાસિકલ હિન્દુ મહાકાવ્યના મુખ્યત્વે એપિસોડ દર્શાવે છે. આપણે જે હિન્દુ મહાકાવ્યની વાત કરીએ, મહાભારત કે ગમે તે કંઈ, એના બતાવે છે. અહીંયા જો મિત્રો, પશ્ચિમ બંગાળની અંદર, ઝારખંડની અંદર કેવી રીતે ઉજવવામાં આવે છે છાવ નૃત્ય. આપણા ભારત દેશની અંદર 3 પ્રકારના છે, કઈ કઈ જગ્યાએ અલગ અલગ જીઓગ્રાફિકલ કન્ડિશનના આધારે એના ભાગ પાડવામાં આવ્યા છે. પહેલી વાત કરીએ તો બંગાળની અંદર એને નામ આપવામાં આવ્યું છે પુરુલિયા છાવ, ઝારખંડની અંદર એને નામ આવ્યું છે સરાયકલા છાવ, અને ઓડિશાની અંદર એને મયુરભંજ છાવ. કયું ખાસ યાદ રાખજો, મયુરભંજ છાવ ક્યાં ઉજવાય છે? ઓડિશાની અંદર. ઓમ, ઓડિશા એટલે ઓમ, જો આવ્યું ઓમ છાવ, શું છે ઓમ છાવ, જાસે, શું થશે જાસે, અને બંપુ, તો બંપુ જાસે ઓમ લેવા, બંપુ જાસે ઓમ લેવા. તો બંપુ એટલે બંગાળ અને પુરલિયા, જાસે એટલે જા અને સે એટલે સેરકલા, અને ઓડિશામાં ઓમ એટલે શું આવશે? મયુરભંજ. યાદ રાખજો, પુરુષો દ્વારા ભજવાય છે, ખાસ કરીને વસંત ઋતુમાં આની ઉજવણી કરવામાં આવે છે. હવે વાત કરીએ મૈત્રી યાત્રા. આપણા જે જમ્મુ કાશ્મીરના જે બાળકો જે છે, યુવાનો જે છે, આપણા ભારત દેશની કલા સંસ્કૃતિ વગેરેને સમજી શકે એના માટે આ એક મૈત્રી યાત્રા શરૂ કરવામાં આવી છે. ત્યાંના સ્કૂલના બાળકો, કોલેજના બાળકો એ દિલ્હી ખાતે આવે, બીજા ભારતના વિવિધ રાજ્યોની અંદર જાય અને ભારતના વિશે સમજે, જેથી એ લોકોને ખ્યાલ આવે કે એ ભારતના જ નાગરિક છે, બહારના નાગરિક નથી. એક સારો એવો વિનિમય કાર્યક્રમ છે આદાન પ્રદાન કરવાનો. એક મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ સાઇન કરવામાં આવ્યું છે જમ્મુ કાશ્મીર સરકાર અને માનવ સંસાધન વિકાસ મંત્રાલય વચ્ચે. યાદ રાખજો, આ આખા પ્રોગ્રામના માટે જે MOU સાઇન કરવામાં આવ્યું છે એ જમ્મુ કાશ્મીરની સરકાર અને માનવ સંસાધન વિકાસ મંત્રાલય વચ્ચે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્યની વાત કરીએ ને તો જમ્મુ અને કાશ્મીરના યુવાનોને દેશના બાકીના લોકોને
સાથે એકીકૃત કરવા અને ભાઈચારાની ભાવના પેદા થાય એના માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જમ્મુ કાશ્મીરના યુવાનો જે છે જુદા જુદા ભાગોની આપણા દેશના જુદા જુદા વિસ્તારો રાજ્યોની સંસ્કૃતિ ભાષા અને વિકાસની કળા સાથે પરિચિત થવા માટે સારી તક પૂરી પાડે છે. અને અત્યારે હાલ 26 જાન્યુઆરીના રોજ એ લોકો આવેલા છે, એક ટ્રુપ આવ્યું છે ત્યાંથી. ટોટલ વાત કરીએ તો 10,000 વિદ્યાર્થીઓની વાત કર અહીંયા લાવવાની, મૈત્રી યાત્રામાં કનેક્ટ કરવાની વાત છે. એ રાષ્ટ્રપતિ સાહેબને મળ્યા, 26 જાન્યુઆરીના આપણી પરેડ પણ જોઈ અને તેઓ બહુ આનંદિત થઈ ગયા. હવે નેક્સ્ટ પ્રશ્ન આપણે આવે છે અટલ પેન્શન યોજના વિશે. કેન્દ્રએ વાત કરી અટલ પેન્શન યોજનાને વિસ્તારિત કરવા માટે. જે નાની નાણાકીય બેન્કો હોય છે, બચત બેન્કોની વાત કરી એ, તેમજ જે ચૂકવણી બેન્કો એટલે કે પેમેન્ટ બેન્ક, આપણને ખબર છે ભારતીય પેમેન્ટ બેન્ક, પેટીએમ પેમેન્ટ બેન્ક, ઘણી બધી પેમેન્ટ બેન્કો જે છે એ લોકોને પણ હવે અટલ પેન્શન યોજના માટે એ લોકોને નિમણૂક કરવામાં આવે છે. એટલે કે લોકો પણ વેચી શકશે અટલ પેન્શન યોજના. હવે વાત કરીએ કે અટલ પેન્શન યોજનાએ હાલમાં જ આપણને ખબર છે 84 લાખ સબસ્ક્રાઈબર પૂરા કરી લીધા હતા એટલે ચર્ચામાં હતું. સાથે સાથે અત્યારે હાલ કેટલી બેન્કો ઓલરેડી બેન્કોની અંદર આ પ્લાન વેચાઈ રહ્યો છે, વાત કહે તો 230 બેન્કોને આ બધી બેન્કો ઉમેરાઈ જશે. અત્યાર સુધી આપણે 11 પેમેન્ટ બેન્કોને મંજૂરી આપી છે. યાદ રાખજો આરબીઆઈ જે છે કેટલી પેમેન્ટ બેન્કોને મંજૂરી આપી છે, 11 પેમેન્ટ બેન્કોને મંજૂરી આપી છે, જેની અંદર સૌથી પહેલી ભારતની પેમેન્ટ બેન્ક મંજૂરીની બાબતે એરટેલ પહેલી પેમેન્ટ બેન્કની વાત કરીએ શરૂ ઓપરેટેડ થવામાં તો એરટેલ આવશે. 10 નાની ફાઇનાન્સ બેન્કોને મંજૂરી આપવામાં આવી છે એટલે કે બેન્કિંગ ઓપરેશન કરી શકશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા. રિઝર્વ બેંકના ગવર્નર કોણ છે અત્યારે તો ઉર્જિત પટેલ. જ્યારે પણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તમે ક્યાંય પણ વાંચેલું જુઓ તો તરત એમના ગવર્નરનું નામ તમારે યાદ કરી લેવાનું. હવે વાત કરીએ કે જ્યાં 84 લાખ સબસ્ક્રાઈબરની અંદર સૌથી વધુ સબસ્ક્રાઈબર ધરાવતું રાજ્ય કયું છે તો એ છે ઉત્તરપ્રદેશ. ઉત્તરપ્રદેશમાં કેટલા છે, 11.41 અટલ પેન્શન યોજનામાં દાખલ થયા છે. બીજા નંબરે બિહાર, ત્રીજા નંબરે તમિલનાડુ. અટલ પેન્શન યોજનામાં જો કેટલી મસ્ત આમ દાદાની લાકડી બતાવી છે એટલે કે તમે જવાનીમાં ઇન્વેસ્ટ કરો અને બુઢાપાની અંદર પ્રાપ્ત કરો. અને અટલ પેન્શન યોજના માત્ર ગવર્મેન્ટ અધિકારી નહીં, જે લોકો આ નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશનમાં હતા એ લોકોને પેન્શન યોજનાનો લાભ નહોતો મળતો, એ લોકોને પેન્શન યોજનાનો લાભ મળે એ માટે આ શરૂ કરવામાં આવી છે. હવે જ્યારે પણ અટલ પેન્શન યોજના આવે છે તો એની સાથે સાથે આપણે બે યોજના ખાસ યાદ રાખી લેવાની, આ પ્રધાનમંત્રી જીવન જ્યોતિ બીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના. આ બંનેમાં કન્ફ્યુઝન કોઈ દિવસ ન કરતા. જીવન જ્યોતિ આવે તો એક્સિડન્ટથી બચાવ થાય છે આપણને. ક્યાં થાય છે ભાઈ, ક્લિયર? એક્સિડન્ટની લાઈફ ઇન્સ્યોરન્સ, આખા વર્ષનું લાઈફ કવરની વાત કરીએ ને તો એ આવશે જીવન જ્યોતિ. 2 લાખ રૂપિયાનો વીમો 330 રૂપિયામાં લાઈફ ઇન્સ્યોરન્સ અને એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ 2 રૂપિયામાં, ક્લિયર? 12 રૂપીઝ પર એનમ. 2 લાખ રૂપિયાનો વીમો એટલે કે 1 રૂપિયામાં, 1 મહિનાનો 1 રૂપિયો એટલે 12 મહિનાના 12 રૂપિયા જમા કરાવો તો એક્સિડન્ટ કવરેજ મળી જાય, ક્લિયર? તો આ યાદ રાખી લેજો, જીવન જ્યોતિ એટલે લાઈફ ઇન્સ્યોરન્સ, ક્લિયર? જીવન એટલે લાઈફ થાય છે, લાઈફને હિન્દીમાં શું કહેવાય, જીવન કહેવાય એટલે આવી ગયું. અને અહીંયા સુરક્ષા, કોનાથી સુરક્ષા? આપણે એક્સિડન્ટથી સુરક્ષા મેળવવા માટે. શેનાથી સુરક્ષા મેળવવાની છે? એક્સિડન્ટથી. અને જનધન, જનધન સે જન સુરક્ષા, એ ખાસ યાદ રાખી લો ટેગલાઈન. અટલ પેન્શન યોજનાની શરૂઆત 1 જૂન 2015 કરવામાં આવી છે અને જેની અંદર 18 થી 18 વર્ષ લઘુત્તમ મર્યાદા છે અને 40 વર્ષ સુધીના વયજૂથના નાગરિકો માટે ઉપલબ્ધ છે. એટલે કે ઓછામાં ઓછી તમારે જો એકાઉન્ટ ખોલવું હોય તો તમારી ઉંમર કેટલી હોવી જોઈએ, 18 હોવી જોઈએ અને વધુમાં વધુ 40. આ યોજના હેઠળ 60 વર્ષે જે છે તેમના યોગ, તમારું જેટલું પણ યોગદાન હોય છે એના આધારે મંથલી જે છે તમને 1,000 થી 5,000 રૂપિયાનું ગેરેન્ટેડ યાદ રાખજો, ગેરેન્ટેડ તમને જે છે પેન્શન મળે છે. એટલે કે એના માટે પહેલાંથી ચાર્ટ આગળ તૈયાર છે. પેન્શનનો જો પેન્શન તો મળશે જ સબસ્ક્રાઈબરને, પોતે જેને લીધું હોય, જો એ ના હોય તો એની પત્નીને મળે, પત્નીએ કરાવી હોય તો પત્નીને મળે, હે ને? પત્નીએ કરાવી હોય તો પતિને મળે, પતિએ કરાવી હોય તો પત્ની મળે, જો એક બીમાથી લોચા થઈ જતો. પરંતુ જો બંનેની મૃત્યુ થઈ જાય તો જે પણ નોમિની હશે એ નોમિનીને જેટલી પણ રકમ તમારી થતી હશે એ સાથે આપી દેવામાં આવશે. કેન્દ્ર સરકાર આમાં શું ભાગ ભજવે છે, 50% એટલે કે દર વર્ષે 1,000 રૂપિયા એટલે બંનેમાંથી જે ઓછું હોય, શું હોય? બંનેમાંથી જે ઓછું હોય, જો 50% કરતાં તમારે 1,100 રૂપિયા થતા હોય તો પણ સરકાર 1,000 ભરશે, પરંતુ તમારે 900 થતા હશે તો પછી 900 ભરશે. એટલે મેક્સિમમ સરકાર કેટલું કોન્ટ્રીબ્યુશન કરશે તમારા ખાતાની અંદર વર્ષે? 1,000 રૂપિયા, ખાસ યાદ રાખી લેજો.
અને આ જે છે 5 વર્ષ માટે જ કરશે મિત્રો, એટલે કે જો 2015-16માં તમે એનરોલ કર્યું હોય તો 2019-20 સુધી કરવામાં આવશે. અને આનો લાભ જે છે કોને મળશે મિત્રો, ખાસ યાદ રાખી દો, 31 ડિસેમ્બર 2015 પહેલાં એનપીએસમાં જોડાશે તો આને 5 વર્ષ સુધી કરવામાં આવશે. અને કોઈપણ વૈધાનિક સામાજિક સુરક્ષા યોજનામાં હવે 1000 રૂપિયા કોને આપશે સરકાર, એ અગત્યનું છે. એક કોઈપણ વ્યક્તિ તમે આવકવેરામાં ફર આવકવેરા ફરનારા નથી, આવકવેરા કરનારા નથી, એટલે કે આવકવેરામાં તમે નથી આવતા તો તમને આપશે. કોઈ સામાજિક સુરક્ષાની યોજનાઓ ચાલતી હોય એમાં જો તમે ન હો તો જ તમને આ જે લાભ 50% સરકાર આપશે જોડે. કોલકાતાની અંદર ભારતનું પ્રથમ ફ્લોટિંગ માર્કેટ જે છે, આવી રીતે મિત્રો તમે ફ્લોટિંગ માર્કેટ જોઈ શકો છો. આ વિવિધ દેશોની અંદર જ્યારે તમે ચાઇનીઝ મૂવી જોતા હોય છે, થાઇલેન્ડ, બેંકોક, પટાયાની વગેરેની વાત કરતા હોય ત્યારે આ પ્રકારના માર્કેટ તમે વધારે જોતા હશો, ને એ પ્રકારનું માર્કેટ હવે પશ્ચિમ બંગાળની અંદર પણ શરૂ કરવામાં આવ્યું છે અને ભારત દેશનું પ્રથમ છે અને મેટ્રો શહેરની અંદર પ્રથમ છે. કઈ જગ્યાએ? પટોલી વિસ્તારમાં, ક્લિયર પટોલી તળાવમાં બોટ પર જ બજારનો કાર્યક્રમ કરવામાં આવે છે, જ્યાં દુકાનદારો ફળો, શાકભાજી, અન્ય પદાર્થ પેદાશો જે છે પોતાની આ નાવડીમાં જ કરી શકે છે. વૈજ્ઞાનિકોએ વાંદરાઓનું ક્લોન તૈયાર કર્યું. તમે આ જુડવા મૂવી જોયું છે, આનું જે છે આ કાર્બન કોપી હોય છે ને એને ક્લોન કહેવાય. શું કહેવાય છે? એક જેવા જ. હવે જો આ જે વાંદરાઓ જે છે એક જેવા જ લાગે છે એને ક્લોન કહેવાય. શું કહેવાય? ક્લોન. જે લોકો હોલિવૂડ મૂવી જોતા હશે એમને ક્લોનિંગ ખાસ ફટાફટ ખબર પડી જશે. શાંઘાઈના વૈજ્ઞાનિકોએ આનુવંશિક રીતે સરખા લાંબા પૂંછડીવાળું વાંદરાઓ જે છે એનું ક્લોન તૈયાર કર્યું છે. આ વાંદરાઓને નામ આપવામાં આવ્યું છે, યાદ રાખો, હુવા હુવા અને ઝોંગ ઝોંગ. શું નામ આપવામાં આવ્યું છે? હુવા હુવા ઝોંગ ઝોંગ. ચાઇનીઝ વિશેષતા ઝોંગ હાઉની એક સંસ્કરણ જેનો અર્થ થાય છે ચાઇનીઝ રાષ્ટ્ર અથવા લોકો દ્વારા થાય છે. માનવીઓ માટે આનુષંગિક તે તુલનાત્મક પ્રજાતિઓ, એટલે આવી રીતે જો તુલનાત્મક પ્રજાતિઓ બનાવવામાં આવે તો જે તબીબી સંશોધન કરવામાં આવે છે એની અંદર થોડોક ઘણો મહત્ત્વપૂર્ણ સાધન બની શકે એવું આ લોકો વૈજ્ઞાનિકોનું કહેવું છે. હવે વાત કરીએ કે જટિલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ક્લોન કરેલા વાંદરા બનાવે છે, અને આના પહેલાં પણ ક્લોન કરીને ડોલી ઘેટા, એક ઘેટા બનાવવામાં આવ્યા હતા જેનું નામ છે ડોલી રાખવામાં આવ્યું 1996. યાદ રાખી લેજો, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. 1996ની અંદર પણ ક્લોનિંગ કરવામાં આવ્યું હતું, પરંતુ એ વખતે એકદમ સરળ ટેકનિક યુઝ કરવામાં આવી પડી હતી. આ વખતે જે ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે છે એક પ્રકારની જટિલ ટેકનિક છે જેનું નામ છે સોમેટિક સેલ ટ્રાન્સફર્મર, એટલે કે SCNT. આ પહેલાં 1999માં પણ વૈજ્ઞાનિકોએ વાંદરાઓ બનાવ્યા હતા જેનું નામ છે ટેટ્રા અને રિસસ વાનર રાખવામાં આવ્યા હતા, પરંતુ સંશોધકોએ સરળ ક્લોનિંગ પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો. આ વખતે જે પદ્ધતિ ઉપયોગ કરવામાં આવી છે એ જટિલ ટેકનોલોજી છે. એની અંદર શું છે? અનિશ્ચિત ઈંડાનું પુનર્ગઠન કરવામાં આવે છે, એટલે કે સંશોધકો જે છે ઈંડાના ન્યુક્લિયસને દૂર કરે. એટલે કે જો એક અહીંયા એક એ અને બી, જ્યારે આપણને ખબર છે કે બંને અંદરથી અહીંયા ન્યુક્લિયસ અને એનું ક્લોન છે, અંદર ન્યુક્લિયસ અંદર DNA હોય છે. અહીંયા શું કરવામાં આવે છે કે એક જગ્યાએથી ન્યુક્લિયસને રિમૂવ કરી દેવામાં આવશે, એટલે કે આનું ઉપરનું ન્યુક્લિયસ રિમૂવ કર્યો, બચ્યું આ ઈંડું, બચ્યું આ ઈંડાને આની અંદર ક્લોન કરવામાં આવે છે. તો સંશોધકો ઈંડાના ન્યુક્લિયસને દૂર કરે છે અને કોશિકાના ભાગ, આ જે કોશિકાનો ભાગ જે છે તેની મોટા ભાગની આનુવંશિક માહિતી એની અંદર કેરી થાય છે, અને બીજા કોષમાંથી બીજક સાથે બદલો તે પછી ગર્ભમાં મિક્સ કરવામાં આવે છે અને પછી તેને ગર્ભમાં વિકાસ કરવામાં આવે છે. એટલે એક પ્રકારનું સરોગેટ માતામાં જે ટ્રાન્સપ્લાન્ટ કરાવે છે એ પ્રકારની રચના છે, જે સેલ ક્લસ્ટર વધુ જીનેટિકલી મેળ ખાતી. આના લીધે શું થશે કે આ જે સેલ ક્લસ્ટર બનશે આખું, એ સેલ ક્લસ્ટર જે છે સૌથી વધુ આવી રીતે જે ક્લોન તૈયાર થાય છે, વધુ ને વધુ જો આ બંને ક્લોન જે તૈયાર થયા છે આની અંદર તમે ડિફરન્સ ફાઇન્ડ નહીં કરી શકો. એટલે કે આ પ્રકારની ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે છે તો એકદમ બંને જે છે એકદમ કાર્બન કોપી લાગે છે. પંજાબ સરકારે એક યોજના લોન્ચ કરી છે, શરૂ કરી છે, જેનું નામ રાખવામાં આવ્યું છે મહાત્મા ગાંધી સરબત વિકાસ યોજના. આ હેતુ જે છે, આ યોજનાનો હેતુ મેન શું છે, આ છે પંજાબના મુખ્યમંત્રી જે છે આપણા અમરિંદરસિંહ છે, પશ્ચિમ બંગાળના આપણે મુખ્યમંત્રી રહી ગયા મમતા બેનર્જી, કેશરીનાથ ત્રિપાઠી, અને કોલકાતા એની રાજધાની છે એટલું આપણને ખબર હોવી જોઈએ ને. આ યોજનાનો હેતુ શું છે? મહાત્મા ગાંધી સરબત વિકાસ યોજના, તો એક પ્રકારના પીડિત વર્ગો જે છે એ લોકોને સંકલિત કરવાનો, એમને ઉપર લાવવાનો, અને આપણી જે અંત્યોદય સિદ્ધાંતનો ઉપયોગ કરીને જે આપણો છેવાડાનો માનવી છે એનો પણ વિકાસ થવો જોઈએ એવા પ્રકારની યોજના છે. અંત્યોદય એટલે શું થાય? છેલ્લો વ્યક્તિ. અને આ યોજના જે છે રાજ્યના ગ્રામ્ય વિસ્તારોમાં અમલ કરવામાં આવશે. ફ્રેન્ડ્સ, આ ફોટોની અંદર આ વ્યક્તિનું નામ શું છે એ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. ચલો હું જોઉં છું કેટલા લોકો આનો સાચો આન્સર આપે છે.
ભારતના નવા નિમાયેલા ચૂંટણી કમિશનરનું નામ યાદ રાખજો. અહીંયા મુખ્ય ચૂંટણી કમિશનર નથી પૂછી રહ્યું એટલે કન્ફ્યુઝન ના થતા. ઇલેક્શન કમિશનરની વાત છે, માત્ર મુખ્ય લખ્યું હોય તો જ ઓપી રાવત સિલેક્ટ કરવાનું, બાકી અશોક લવાસા જેમનો અત્યારે નિયુક્ત કરવામાં આવે છે. ભારતીય બેંક એસોસિએશન, ઇન્ડિયન બેંક એસોસિએશન જેને IBA ના નવા ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે, તો એ કરવામાં આવી છે ઉષા અનંત સુબ્રમણ્યમની. કોની નિયુક્ત કરવામાં આવી છે? ઉષા અનંત સુબ્રમણ્યમની. અરુંધતી ભટ્ટાચાર્ય SBIના પૂર્વ ચેરમેન હતા, જે રિટાયર થઈ ચૂક્યા છે. ચંદા કોચર કઈ બેંકના CEO અને MD તરીકે કાર્ય બજાવે છે એ તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. 2018 પર્યાવરણીય પરફોર્મન્સ ઇન્ડેક્સની વાત કરીએ તો ભારતનું સ્થાન કયું રહ્યું? 177 નંબરે. પહેલા નંબરે કોણ રહ્યું? સ્વિટ્ઝરલેન્ડ. કોણ રહ્યું? સ્વિટ્ઝરલેન્ડ. નાસાએ ખાલજગ્યા નામના પ્રથમ વિજ્ઞાનના મિશનનું પ્રક્ષેપણ કર્યું, જ્યાં પૃથ્વીનું સૌથી મોટું વાતાવરણ બાહ્ય અવકાશને મળે છે તે જગ્યાએ. તો એ જે એને મિશનને શું નામ આપવામાં આવ્યું છે? ગોલ્ડ મિશન. શું નામ આપવામાં આવ્યું છે? ગોલ્ડ. તાજેતરમાં ભારત સરકારે ડિજિટલ ગામો બનાવવા માટે ગ્રામીણ કનેક્ટિવિટીને વધારવાની ઓફર કરી છે, જેના માટે દેશના જૂથોમાં કયા દેશના જૂથો માટે વાત કરી છે, કયા દેશના જૂથ સાથે વાત કરી છે કે અમે સરકારને જે છે ગ્રામીણ વિસ્તારની અંદર અમે કનેક્ટિવિટીને થોડો વિકાસ કરવા માગીએ છીએ, તો એ અર્જ કરવામાં આવી છે આસિયાન. કોના દેશોને? આસિયાન. ફ્રેન્ડ, એસોસિએશન ઓફ ધ સાઉથ ઇસ્ટ એશિયા નેશન. શું છે? એસોસિએશન ઓફ ધ સાઉથ ઇસ્ટ એશિયા નેશન. હવે આજના દિવસ માટે બીજો પ્રશ્ન તમારા માટે કે એસોસિએશન ઓફ સાઉથ ઇસ્ટ એશિયન આસિયાનની જ્યારે સ્થાપના થઈ ત્યારે મૂળ કેટલા દેશોએ સ્થાપના કરી હતી, એ ખાસ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખી જણાવવું છે. સાથે સાથે આ બ્રિક્સની અંદર બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા, અને જે સાર્ક જે છે સાર્કના દેશોના નામ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. દેશના પ્રથમ પ્રકારનું ફ્લોટિંગ, દેશની અંદર પ્રથમ વખત જે ફ્લોટિંગ માર્કેટની વાત કરીએ એનું અનાવરણ કરનાર ભારતીય મેટ્રો શહેરનું નામ કયું છે? તો એ છે કોલકાતા. જો મેટ્રો શહેરની વાત કરીએ તો બેંગલુરુ પણ મેટ્રો શહેરમાં આવે છે, મુંબઈ પણ આવે છે, કોલકાતા પણ, એટલે મહાનગરની વાત કરીએ. પણ આ જો ત્રણે ત્રણ જગ્યાએ જે છે મેટ્રો છે, પણ સુરતની અંદર હજી કોઈ પણ પ્રકારની મેટ્રો નથી. એટલે આ સુરત તો છે જ નહીં, કોલકાતા આવી ગયું. હવે મુંબઈ કોની રાજધાની છે? મહારાષ્ટ્રની. એના મુખ્યમંત્રી કોણ છે? દેવેન્દ્ર ફડણવીસ. અને રાજ્યપાલ કોણ છે? સી વિદ્યાસાગર રાવ. બેંગલુરુ કોની રાજધાની છે? તમિલનાડુની કે કર્ણાટકની? એ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખી જણાવવાનું છે. એના મુખ્યમંત્રી અને રાજ્યપાલનું નામ પણ તમારે લખી જણાવવાનું છે. સુરત એ ગુજરાતનું એક મોટું શહેર છે, ડાયમંડ સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. મુખ્યમંત્રી આપણો કોણ છે? વિજય રૂપાણીજી. રાજ્યપાલ કોણ છે? ઓપી કોહલી. હે ને, વર્ષ 2017-18 માટે ઇન્ડિયન બેંક્સ એસોસિએશન IBA એના ડેપ્યુટી ચેરમેન તરીકે કોને નિયુક્ત કરવામાં આવે છે? રજનીશ કુમારને. કોને કરવામાં આવે છે? રજનીશ કુમાર, જે SBIના ચેરમેન છે. યાદ રાખી લેજો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું વડું મથક ક્યાં આવેલું છે? મુંબઈ ખાતે આવેલું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કયા વર્ષને આસિયાન ઇન્ડિયા ટુરિઝમ વર્ષ જાહેર કરવામાં આવ્યું છે? તો 2019ને. કને? 2019ને. સાથે સાથે જ્યારે આવી ગયું છે તો 2018ની વાત કરીએ તો 2018નું જે વર્ષ છે આપણું એ વાત કરીએ તો સ્પોર્ટ વર્ષ તરીકે પણ ડિક્લેર કરવામાં આવ્યું છે. હે ને, રમત ગમત વર્ષ તરીકે ડિક્લેર કરવામાં આવ્યું છે. આસિયાનનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો જકાર્તા, ઇન્ડોનેશિયા ખાતે. ક્યાં આવેલું છે? જકાર્તા, ઇન્ડોનેશિયા ખાતે. વિશ્વ આર્થિક મંચ કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. માઇક્રો, સ્મોલ અને મધ્યમ ઉદ્યોગો માટેના જે મંત્રાલય જે છે એના રાજ્યમંત્રી કોણ છે સ્વતંત્ર દરજ્જાના? તો એ છે ગિરિરાજસિંહ. નાસાના સંચાલકનું નામ શું છે? રોબર્ટ એમ લાઇટફૂટ જુનિયર. યાદ રાખજો, રોબર્ટ એમ લાઇટફૂટ જુનિયર. ઉષા અનંત સુબ્રમણ્યમ કઈ બેંકના MD અને CEO તરીકે કાર્ય કરે છે? તો એ છે અલ્હાબાદ બેંકના MD અને CEO તરીકે કાર્ય સેવા આપે છે. પ્રજાસત્તાક દિન 2018ની ઉજવણીના ભાગરૂપે 6 દિવસ ભારત પર્વ ઇવેન્ટને કયા સ્થળે ઉજવવામાં આવ્યું, રાખવામાં આવી હતી? તો લાલ કિલ્લા ખાતે. કઈ જગ્યાએ? લાલ કિલ્લા ખાતે, જેને આપણે રેડ ફોર્ટ તરીકે ઓળખીશું.
JLLના તાજેતરના સંશોધનના અહેવાલ મુજબ વિશ્વ શહેરોની એક લિસ્ટ જાહેર કરવામાં આવી, મેપિંગ ધ પાથવેઝ ટુ સક્સેસ, એટલે કે જે સક્સેસના પથ પર આગળ વધી રહ્યા છે. ભારતના ત્રણ શહેરોમાં ઉભરતી વિશ્વ શહેરોની, ભારતના ત્રણ શહેરોને આમાં સામેલ કરવામાં આવે છે. અને શહેરની ઓળખાણ જે આ નીચે આપેલામાંથી કયું શહેર એ સૂચિમાં સામેલ નથી, તો દિલ્હી છે, મુંબઈ છે, બેંગલુરુ છે, પરંતુ હૈદરાબાદ એની અંદર સામેલ નથી. કયા રાજ્યની સરકારે મહાત્મા ગાંધી સરબત વિકાસ યોજના શરૂ કરી? તો એ શરૂ કરી પંજાબ રાજ્યની સરકારે. હરિયાણાની વાત કરીએ તો હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર છે. રાજસ્થાન, એની રાજધાની જયપુર, મુખ્યમંત્રી વસુંધરા રાજે, અને રાજ્યપાલ કોણ છે તો તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. બિહારના મુખ્યમંત્રીની વાત કરીએ તો નીતિશ કુમાર, એના રાજ્યપાલ સત્યપાલ નાઇક મલિક, અને સાથે સાથે એની રાજધાની વાત કરીએ તો પટના. પદ્મશ્રી એવોર્ડથી સુપ્રિયા દેવી, પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત સુપ્રિયા દેવીનું હાલમાં તાજેતરમાં અવસાન થયું. તેણી એક અનુભવી ખાલજગ્યા હતા. શું એ અભિનેતા હતા, પત્રકાર, અભિનેત્રી હતા, એ લખવામાં જોરદાર ભૂલ થઈ જાય છે. પત્રકાર હતા, લેખક હતા, રાજકારણી હતા, તો એ અભિનેત્રી હતા. આગ્રા મહાનગરપાલિકાએ સ્માર્ટ સિટી આગ્રાના લોગોને તાજમહેલની રજૂઆત કરી. એની અંદર તો એની અંદર શું રાખવામાં આવ્યું છે, તો લોગોની અંદર પીકોક ફેધર રાખવામાં આવ્યું. શું રાખવામાં આવ્યું છે? પીકોક ફેધર. વર્ષ 2016 માટે વડાપ્રધાન જે છે શ્રમ પુરસ્કાર, કેટલા કર્મચારીઓની પસંદગી કરવામાં આવી છે? તો 50 કર્મચારીઓની પસંદગી કરવામાં આવી છે. અટલ પેન્શન યોજનાની વાત કરીએ, સબસ્ક્રાઈબર જે છે એને સુધી પહોંચવા માટે, વધુમાં વધુ સબસ્ક્રાઈબર પહોંચવા માટે સરકારે સ્કીમ જે છે અટલ પેન્શન APYના વિતરણ માટે કોને નવા ચેનલ એન્ટ્રીમાં એન્ટર કરવાનું જે છે પરમિશન આપી દીધી છે હવે? તો ચૂકવણી બેંકો અને નાણાકીય બેંકો, નાની નાણાકીય બેંકો. વડાપ્રધાન શ્રમ એવોર્ડ કેટલી શ્રેણીઓમાં આપવામાં આવે છે? તો એ આપવામાં આવે છે 4 શ્રેણીની અંદર આપવામાં આવે છે. ઇન્ટરનેશનલ ફંડ ફોર એગ્રીકલ્ચર ડેવલપમેન્ટના મુખ્ય મથક કયા દેશ સાથે આવેલું છે? ઇન્ટરનેશનલ ફંડ ફોર એગ્રીકલ્ચર ડેવલપમેન્ટ, તો એ આવેલું છે રોમ ઇટલી ખાતે. ક્યાં આવેલું છે? રોમ ઇટાલી ખાતે. અટલ પેન્શન યોજનામાં જોડાવા માટે લઘુત્તમ વય શું છે? તો મિનિમમ વય છે 18 અને મેક્સિમમ વય કેટલી છે? 40 જોડાવા માટે. નેપાળના વડાપ્રધાનનું નામ શું છે? શેર બહાદુર દેવબા. એમના રાષ્ટ્રપતિનું નામ શું છે? વિદ્યાદેવી ભંડારી. કોણ છે? વિદ્યાદેવી ભંડારી. અને નેપાળનું ચલણી નાણું છે? નેપાળી રૂપિયો છે. ફ્રેન્ડ્સ, આ હતા આજના દિવસના કેટલાક અગત્યના કરંટ અફેર. આનું જે ટાર્ગેટ રાખવામાં આવ્યો છે 350 લાઇક્સનો રાખવામાં આવ્યો છે. જોઈએ છે કે ચલો હું આટલું કામ કરીને તમારા માટે વિડીયો લઈને આવું છું, તો તમે હવે મારું કેટલું માન રાખીને કેટલી જલ્દી એક દિવસની અંદર 350 લાઇક્સને લઈ જાઓ છો. ફ્રેન્ડ્સ, યાદ રાખજો, સન્ડે રજા હોવા છતાં હું તમારા માટે વિડીયો લઈને આવ્યો છું, તો તમારું કામ બની જાય છે હવે કે એને 350 લાઇક સુધી પહોંચાડવાનું. વિડીયો પસંદ આવ્યો હોય ફ્રેન્ડ તો લાઇક કરવાનું ન ભૂલતા. વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. જો મનીષ સિંધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો હાલમાં જ કરી લેજો, અને સાથે સાથે નોટિફિકેશન આઇકોન બેલને અવશ્યથી પ્રેસ કરજો, જેથી કરીને જ્યારે પણ હું વિડીયો અપલોડ કરું તેની માહિતી આપના સુધી પહોંચી શકે.